હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું મગની દાળ અને બટાકાનું શાક. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આ શાકને તમે બનાવીને લંચ બોક્સમાં કે ટિફિનમાં પણ લઈ જઈ શકો છો, કારણ કે આ શાક સૂકું હોય છે. આ શાક બનાવવું ખૂબ જ સરળ છે. તમે આને લંચ કે ડિનરમાં બનાવીને રોટલી પરાઠા સાથે સર્વ કરી શકો છો. તો ચલો મગની દાળ અને બટાકાનું શાક બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક કુકરની અંદર આપણે 3.5 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને આ તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. તેલ સહેજ ગરમ થઈ જાય એ પછી આપણે આની અંદર અડધી ચમચી જેટલું જીરું અને 1/4 ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું અને સારી રીતે સાંતળવા દઈશું. જીરું અને રાઈ સારી રીતે ફૂટી જાય એ પછી આપણે આની અંદર એક સૂકું લાલ મરચું નાખીશું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. હવે આપણે આની અંદર આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું, 1 મોટી ચમચી જેટલી. આ પેસ્ટ આપણે ફ્રેશ જ લેવાની છે. 2 ચમચી જેટલું આપણે ઝીણું સમારેલું લસણ એડ કરીશું અને બધું જ આપણે અડધી મિનિટ માટે સારી રીતે સાંતળી લઈશું. અડધી મિનિટ પછી આપણે આની અંદર કાંદા એડ કરી દઈશું. તો એક મીડિયમ સાઇઝના કાંદાને મેં ચોપરમાં એકદમ ઝીણો ચોપ કરી લીધો છે, એ એડ કરી દઈશું. અને આ કાંદાને આપણે સ્લો ફ્લેમ ઉપર 2 થી 3 મિનિટ માટે સાંતળવાનો છે. કાંદાને આપણે એકદમ વધારે લાલ નહીં કરી દઈએ. કાંદાને મેં બસ 2 થી 3 મિનિટ માટે જ લાઇટ બ્રાઉન કર્યો છે. આપણે આને એકદમ વધારે લાલ નહીં કરીએ. અને હવે આપણે આની અંદર એક મીડિયમ સાઇઝની ટામેટાની પ્યુરી એડ કરી દઈશું. ટામેટાની પ્યુરી એડ કર્યા પછી તરત જ આપણે આની અંદર સ્વાદ મુજબ મીઠું નાખીશું, જેથી જે ટામેટાની પ્યુરી છે જલ્દી ચડી જાય. અને હવે આપણે આને મિક્સ કરીને 4 થી 5 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર કૂક કરીશું. ટોટલ 4 મિનિટ માટે મેં ટામેટાને મીડિયમ ફ્લેમ પર સાંતળ્યા છે. હવે આપણે આની અંદર 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. 1/8 ટીસ્પૂન જેટલું હળદર નાખીશું. 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખીશું. અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર નાખીશું, કારણ કે મેં લીલા મરચાંની પણ પેસ્ટ નાખી છે એટલે લાલ મરચું મેં ઓછું લીધું છે. બધું જ હવે સારી રીતે મિક્સ કરીને આ મસાલાને આપણે સ્લો ફ્લેમ ઉપર 1 મિનિટ માટે સાંતળી લેવાના છે. 1 મિનિટ માટે બધા જ મસાલાને મેં સાંતળ્યા છે. હવે આપણે આની અંદર બટાકા એડ કરી દઈશું. એક મીડિયમ સાઇઝના બટાકાની છાલ કાઢીને મેં એને આ રીતે નાના નાના ટુકડામાં કાપી લીધા છે. હવે આપણે આની અંદર પીળી મગની દાળ એડ કરી દઈશું. અડધો કપ જેટલી મગની દાળને 2 થી 3 વખત સાફ પાણીએ ધોઈ લીધી હતી. આ કાચી જ છે. તો આ મગની દાળ આપણે આની અંદર એડ કરી દઈશું. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. મગની દાળ તમારે પલાળીને લેવી હોય તો લઈ શકો છો, અડધો કલાક પલાળીને. પણ પછી તમારે આમાં 3ની જગ્યાએ 1 જ સીટી મારવાની રહેશે. તો 1/4 કપ જેટલું આપણે આની અંદર પાણી એડ કરીશું અને 1 થી 1.5 મિનિટ માટે આપણે આને ખુલ્લું રાખીને જ કૂક કરીશું. એકથી 1.5 મિનિટ માટે મેં આને ખુલ્લું રાખીને જ ચેડાવ્યું છે અને બધું જ પાણી પણ સુકાઈ ગયું છે. તો હવે આપણે આની સીટી મારવાની છે એટલે આપણે હજી વધારે પાણી એડ કરવું પડશે. તો અહીંયા અડધો કપ જેટલું મેં પાણી એડ કર્યું છે. કુકરનું ઢાંકણું બંધ કરીને આપણે 3 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવવાની છે. ત્રણ સીટી મેં મીડિયમ ફ્લેમ ઉપર લગાવીને કુકરને એની જાતે જ ઠંડુ થવા દીધું હતું. તો હવે આપણે ઢાંકણું ખોલી લઈશું. બટાકા અને દાળ બધું જ સરસ રીતે ચડી ગયું છે. તો આપણે આને ચેક પણ કરી લઈશું. બટાકા ખૂબ જ સરસ રીતે ચડી ગયા છે અને દાળ પણ એકદમ સરસ રીતે મેશ થઈ ગઈ છે. તો હવે આપણે આની અંદર લીલું લસણ અને લીલા ધાણા એડ કરી દઈશું. તો અહીંયા હું 1 મોટી ચમચી જેટલું આમાં લીલું લસણ એડ કરું છું. આનાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો સિઝનમાં તમારે આને ચોક્કસ એડ કરવાનું. ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી દઈશું અને સારી રીતે આપણે આને મિક્સ કરી લઈશું અને આ શાકને આપણે સર્વ કરી લઈશું. ધ્યાન રાખવાનું છે કે 3 સીટી લગાવ્યા પછી આપણે કુકરની જાતે જ ઠંડુ થવા દેવાનું છે, નહીંતર દાળ જે છે એ કાચી રહી જશે. શરૂમાં આપણને લાગશે કે દાળ સરસ ચડી ગઈ છે, પણ સબ્જી જેવી થોડીક ઠંડી થશે એટલે દાળ કડક થવા લાગશે.
ફ્રેન્ડ્સ, આપણું મગની દાળ અને બટાકાનું શાક બનીને તૈયાર છે. તમે પણ આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.